નમસ્કાર, આઈએમ ઓફિસર એકેડમીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાતના ગાલિબ એટલે કે મરીઝ લખે છે કે નવીનતાને ન ઠુકરાવો, નવીનતા પ્રાણ પોષક છે. નવીનતાને ન ઠુકરાવો, નવીનતા પ્રાણ પોષક છે. જુઓ, કુદરત તરફથી શ્વાસ પણ જૂના નથી મળતા. મિત્રો, એ જ નવીન સંકલ્પ સાથે આઈએમ ઓફિસર એકેડમીનો એક નવો પ્રકલ્પ આપની સમક્ષ મૂકતા મને ધન્યતાની લાગણી થઈ રહી છે. અને આ પ્રકલ્પ છે આઈએમ ઓફિસર એકેડમીની એપ્લિકેશન લોન્ચિંગનો. મિત્રો, આ એપ્લિકેશન આપને પરીક્ષાની તૈયારી કરતી વખતે કેવી રીતે ઉપયોગી થશે, આ એપ્લિકેશનનો ઉપયોગ કેવી રીતે કરવો, એ આ વિડીયોમાં આપણે જાણીશું. મિત્રો, જોઈએ સૌથી પહેલાં આપને ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને એપ્લિકેશનમાં સર્ચ કરવાનું રહેશે આઈએમ ઓફિસર. આ સર્ચ કર્યા બાદ એક ઓફિસરની જે ખુરશી હોય છે એ લોગો ધરાવતો આઈએમ ઓફિસર એકેડમી આપને દેખાશે. એના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા બાદ આપે ઇન્સ્ટોલ કરવાની રહેશે. આપ એપ ઇન્સ્ટોલ કરશો ત્યારબાદ આઈએમ ઓફિસર એકેડમીનું હોમ પેજ આપની મોબાઈલ સ્ક્રીન ઉપર દેખાશે. આ એપ્લિકેશનના હોમ પેજમાં આપને અલગ અલગ કોર્સ દેખાશે. કોર્સ જેવા કે જીપીએસસી ફ્રી મટીરિયલ, PSI ફ્રી મટીરિયલ, કોન્સ્ટેબલ ફ્રી મટીરિયલ, બિનસચિવાલય ફ્રી મટીરિયલ. આ ઉપરાંત ડેઇલી ક્વિઝ પણ આ એપ્લિકેશનમાં મૂકવામાં આવશે. એટલે દરેક જે તે પરીક્ષાની ક્વિઝ પણ આપ દરરોજે આપી શકશો. હવે ધારો કે તમારે જીપીએસસી પ્રિલિમ ફ્રી મટીરિયલ આપને જોવું છે, તો સૌ પ્રથમ આપે જીપીએસસી ફ્રી મટીરિયલ છે એના ઉપર ક્લિક કરવાનું રહેશે. આપ ક્લિક કરશો એટલે આપની મોબાઈલ સ્ક્રીન ઉપર આ રીતે એક સ્ક્રીન ઓપન નવી થશે, જેમાં સિલેબસ, પ્રિલિમ મોક ટેસ્ટ સિરીઝ, જીસીઆરટીસ છે, પાક્ષિક, યોજના, કુરુક્ષેત્રના સામાયિક છે, આઈએમ ઓફિસર એકેડમીનું જે કરંટ અફેર મેગેઝિન છે, સાંસ્કૃતિક વારસાના અગત્યના મટીરિયલ છે, એનસીઆરટી છે, અઢળક મટીરિયલ જે આપની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે તે આપને અવેલેબલ થશે. હવે આપ આ કેવી રીતે જોઈ શકશો? તો સૌથી પહેલાં જોવા માટે આપણે એનરોલ કરવું પડશે. એટલે તમે એનરોલ કરશો એટલે તમારી સ્ક્રીન ઉપર એક સેન્ટેન્સ આવશે, લખ્યું હશે પ્લીઝ લોગિન એન્ડ ટ્રાય અગેન. એટલે તમારે લોગિન કરવું કમ્પલસરી છે. લોગિન કેવી રીતે કરશો? સૌ પ્રથમ જો તમે આ એપ્લિકેશન પ્રથમવાર ડાઉનલોડ કરી હોય તો સૌથી પહેલાં આપણે સાઇન અપ ઉપર ક્લિક કરવાનું રહેશે. સાઇન અપ ઉપર આપ ક્લિક કરશો ત્યારબાદ આપણે એક નવું સાઇનઅપ માટે આપણે ડિટેલ આવશે, જેમાં આપણે ફૂલ નેમ, ઈમેલ આઈડી, આપનો કોન્ટેક્ટ નંબર અને તમને જે યાદ રહી શકે તેવો પાસવર્ડ આપે લખવાનો રહેશે અને પછી સાઇનઅપ કરવાનું રહેશે. સાઇનઅપ કર્યા બાદ ફરી આપની હોમ સ્ક્રીન આપની મોબાઈલ સ્ક્રીન ઉપર જોવા મળશે. ત્યારબાદ આપે ધાર્યું કે જીપીએસસી ફ્રી સ્ટડી મટીરિયલ આપ જોવા ઈચ્છો છો, તો ફરી આપ જીપીએસસી મટીરિયલ ઓપન કરશો, એમાં ફરી એનરોલ કરશો. એનરોલ કરશો એટલે લખેલું આવશે થેન્ક્સ ફોર એનરોલિંગ. એટલે આ જે કોર્સ છે એ આપના મોબાઈલમાં આપના એકાઉન્ટમાં એડ થઈ ગયો છે. તો આ કોર્સ ક્યાં દેખાશે એ ખૂબ જ ધ્યાનમાં રાખવા જેવી બાબત છે. તમે જે કોર્સ એનરોલ કરો છો એ કોર્સ અહીંયા સ્ક્રીન ઉપર તમારે એક લેફ્ટ બાજુ 3 ડોટ્સ આપેલા હશે, એના ઉપર ક્લિક કરશો એટલે એમાં માય કોર્સિસ એટલે તમે જે કોર્સ પરચેસ કર્યા છે અથવા જે ફ્રી મટીરિયલ તમે જોવા ઈચ્છો છો એમાં એનરોલ કર્યું છે એ કોર્સ તમારા ઓપન થશે. તમે અત્યારે એક કોર્સ પરચેસ કર્યો છે, માનો કે જીપીએસસી ફ્રી મટીરિયલ, તો એ ફ્રી મટીરિયલ હવે તમે દરેક જોઈ શકશો કે સિલેબસ છે, કરંટ અફેર છે, કરંટ અફેરના વિડીયોઝ છે. તો તમે એ ધારો કે તમારે કરંટ અફેરનું મેગેઝિન વાંચવું છે ડિસેમ્બર મંથનું, તો તમે ડિસેમ્બર મંથ ઉપર ક્લિક કરશો એટલે તમે આઈએમ ઓફિસર એકેડમીનું જે મેગેઝિન છે એ ઓપન થશે અને આ મેગેઝિન તમે વાંચી શકશો. આ મેગેઝિન કેવી રીતે વાંચવું? તો આમાં તમારે સ્લાઇડ તમારે લેફ્ટ કરવાનું રહેશે એટલે એક આ રીતે તમારું મેગેઝિન, આખું મેગેઝિન તમારે રીડ થશે. જેટલા મટીરિયલ છે એ બધા જ મટીરિયલ તમે આ રીતે જોઈ શકશો. તો આ એપ્લિકેશનમાં કયા ફીચર્સ છે એ આપણે જાણીએ. સૌથી પહેલાં પ્રિલિમ પરીક્ષાના તમામ મટીરિયલ્સ અહીંયા આપવામાં આવ્યા છે. આની સાથે જ જીપીએસસી મુખ્ય પરીક્ષામાં
જે આદર્શ પ્રશ્ન છે એ તમને અહીંયાથી આપવામાં આવશે. એપ્લિકેશનમાં આખો એનો કોર્સ છે કે ડેઇલી ક્વેશ્ચન ફોર જીપીએસસી મીન્સ. તો એ કોર્સમાં ડેઇલી ત્રણ પ્રશ્નો મૂકવામાં આવે છે અને દરરોજે તેના મોડલ આન્સર પણ મૂકવામાં આવે છે. તો એક ના ખાલી પ્રિલિમ પરીક્ષા માટે પણ મુખ્ય પરીક્ષા માટે પણ આ એપ એટલી જ ઉપયોગી છે. સાથે જ ઇન્ટરવ્યૂ માટે પણ અઢળક મોક ઇન્ટરવ્યૂઝ આ એપ્લિકેશનમાં અવેલેબલ છે અને ઇન્ટરવ્યૂમાં કેવી રીતે પ્રેઝન્ટ કરવું એના અલગથી પણ વિડીયોઝ આ એપ્લિકેશનમાં આપેલા છે. આ ફક્ત જીપીએસસી માટે નથી. તમે પીએસઆઈની તૈયારી કરતા હો, કોન્સ્ટેબલની કરતા હો, તલાટીની કરતા હો, એટલે ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવતી કોઈ પણ પરીક્ષાની જો તમે તૈયારી કરતા હો તો આ એપ્લિકેશન આપના માટે ખૂબ જ ઉપયોગી છે. મિત્રો, ઘણા છેલ્લા 3-4 વર્ષથી વિદ્યાર્થીઓ પરીક્ષાની તૈયારી કરતા હશે, ક્યારેક નાસીપાસ પણ થયા હશે. જ્યારે ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજી એક મતથી હારી ગયેલા ત્યારે તેમણે કવિતા લખી હતી અને કવિતાની પ્રથમ પંક્તિ હતી કે ટૂટે હુએ સપને કી કોણ સુને સિસકી. જે આપને સપના જોયેલા છે કે તૂટે છે એની સિસકી કોણ સાંભળે છે, કે ટૂટે હુએ સપને કી કોણ સુને સિસકી, અંતર કી ચીર વ્યથા પલકો પર ઠીઠકી. પણ એમનું મનોબળ અટલ હતું અને બીજી જ પંક્તિમાં એ લખે છે કે હાર નહીં માનૂંગા, રાર નહીં ઠાનૂંગા, કાલ કે કપાલ પર લિખતા મિટાતા હું, ગીત નયા ગાતા હું. એટલે આપને એક નવી દિશા મળે, એક નવા તૈયારી કરી શકો, નવી દિશામાં તૈયારી કરી શકો, યોગ્ય તૈયારી કરી શકો, એક યોગ્ય માર્ગદર્શન મળી રહે તે માટે એક આઈએમ ઓફિસર એકેડેમીનો આ પ્રકલ્પ છે એપ્લિકેશનનો. સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા મેળવવા માટેનો જે આપનો સંકલ્પ છે એ અમારો આ પ્રકલ્પ જરૂરથી પૂરો થશે એવી અમે આશા રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.